નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ, જેમાં યુનિટ 2 ધી હ્યુમન રોબોટ નો 15મો ભાગ જોવાનો છે. તો ચાલો શરૂઆત કરીએ. આ યુનિટનો આપણો છેલ્લો ભાગ છે મિત્રો. સૌપ્રથમ તમારી સામે અહીંયા એક પેરેગ્રાફ આપેલો છે. A red light flashed on the forehead of bouncing robot, signaling danger. તો એક શબ્દ અહીં આવે છે forehead. forehead નો અર્થ થશે કપાળ. એક લાલ કલરની જે લાઈટ છે તે રામસિંગના કપાળ ઉપર ફ્લેશ થાય છે, જે ડેન્જર નો ઈશારો કરે છે. તો ફરીથી એક શબ્દ આવે છે ડેન્જર. ડેન્જર નો અર્થ થશે ભયાનક. રિપોર્ટિંગ સિસ્ટમ ફેડ, એટલે જે માહિતીની આપ-લે થઈ રહી હતી તે બધી નિષ્ફળ નીવડેલી છે. તો એક શબ્દ આવે છે ફેલ. ફેલ નો અર્થ અહીંયા થશે નિષ્ફળ જવું. રામસિંગના કપાળ ઉપર એક લાલ કલરની લાઈટ થાય છે, જે ડેન્જર એટલે કે ભયાનક સ્થિતિ સૂચવે છે. અને એવું લખેલું આવે છે, જે ફ્લેશ લાઇટ હોય એની સ્ક્રીનમાં લખેલું આવે છે રિપોર્ટિંગ સિસ્ટમ ફેલ. જે પણ માહિતી આપવામાં આવેલી છે તે બધી નિષ્ફળ નીવડેલી છે. Tiny shutter in the center of his chest opened, displaying a small TV screen flashing. System disintegrated. Ramsing robot had diffused. તો આમાં જે નવા શબ્દ આવે છે તે નવા શબ્દ જોઈએ. જેમ કે સેન્ટર. સેન્ટર નો અર્થ આપણે અહીંયા લેશું કેન્દ્ર. ત્યારબાદનો શબ્દ છે ડિસઇન્ટિગ્રેટેડ, જેનો અર્થ આપણે લઈશું તૂટી જવું. જે રામસિંગ રોબોટ છે, ચેસ્ટ એટલે છાતી, તેની છાતી ઉપરનો એક શટર, કેન્દ્રમાં વચ્ચે જે શટર છે તે ઓપન થાય છે એટલે કે ખુલે છે, અને ત્યાં એક મેસેજ સ્ક્રીનમાં લખાઈને આવે છે. આપણે ઘણી બધી જે ડિજિટલ બસો હોય છે તેના બોર્ડ જોયેલા હોય છે, તેમાં પટ્ટી કન્ટિન્યુ નામ લખેલી ચાલતી હોય છે. સેમ એવી જ રીતે એક અહીંયા રોબોટના જે ચેસ્ટ હોય છે એની બરોબર વચ્ચેના ભાગમાં એક ફ્લેશ લાઇટમાં આવું લખેલું આવે છે સિસ્ટમ ડિસઇન્ટિગ્રેટેડ. જે પણ સિસ્ટમ છે બધી તૂટી ગઈ છે, એટલે કે એનો નાશ થઈ ગયો છે. એનો અર્થ શું? રામસિંગ જે છે તે હવે ડિફ્યુઝ થઈ ગયો છે, એની સિસ્ટમનો સંપૂર્ણ નાશ થઈ ગયો છે. એટલે આપણે એવી રીતે કહી શકીએ, જેવી રીતે વ્યક્તિ મૃત્યુ પામે છે તેવી જ રીતે રામસિંગ છે તેનું મૃત્યુ થઈ ગયું છે. Oh no, cried the salesman of Super Robot Plaza. જે સુપર રોબોટ પ્લાઝાનો જે સેલ્સમેન છે એ ખૂબ જ મોટેથી રાડ પાડે છે, અરે નહીં, he is diffused, he is dead. તેની સિસ્ટમનો નાશ થઈ ગયો છે અને હવે તે મૃત્યુ પામ્યો છે. There is a hush in the courtroom. તો એક શબ્દ અહીંયા આવે છે હસ. હસનો અર્થ થાય છે શાંતિ. સંપૂર્ણ રૂમમાં શાંતિ છે. Silence prevailed for long in the courtroom. તો અહીંયા prevail નો અર્થ આપણે છે તે છવાઈ જવું એવો લેશું. તો આટલો જે ભાગ છે સાયલેન્સ prevail for a long in the court, એટલે કે કોર્ટમાં લાંબા સમય સુધી શાંતિ છવાયેલી રહી. The counsel cleared his throat. ફરીથી એક નવો શબ્દ આવે છે throat. throat નો અર્થ થાય છે ગળું. જેવી રીતે આપણે ગળું સાફ કરીએ એવી રીતે ગળું સાફ કરે છે. and said, અને કહે છે, Robert do not cause harm to people, and neither can they disobey his master. ખૂબ જ સરસ વાક્ય બોલે છે. રોબર્ટ કોઈ દિવસ એના માલિકની આજ્ઞાનું ઉલ્લંઘન નથી કરતો અને કોઈ દિવસ લોકોને ઈજા પહોંચાડતો નથી. આ બંને જે કામ છે એ ન કરવા માટે એને ત્રીજા નિયમ જે છે એનું ઉલ્લંઘન કર્યું, પોતાની જાતનો એ નાશ કરી નાખે છે. તો અહીંયા થ્રોટ, થ્રોટ એટલે ગળું એવો અર્થ આપણે લેશું. કાઉન્સેલ ગોયલ છે તે પોતાનું ગળું સાફ કરે છે
અને ત્યારબાદ એ વાક્ય બોલે છે. તો અહીંયા જે આપણી પાસે શબ્દ આવેલા છે તે શબ્દ જોઈએ છે. ફોરહેડ એટલે કપાળ, ડેન્જર એટલે ભયાનક, ફેલ એટલે નિષ્ફળ જવું, સેન્ટર એટલે કેન્દ્ર, ડિસઇન્ટિગ્રેટેડ એટલે તૂટી જવું, હસ એટલે શાંતિ, પ્રેવેલ્ડ એટલે છવાઈ જવું અને થ્રોટ એટલે ગળું. આગળ જોઈએ છીએ. Those instructions from the પ્રેમ ચોપડા were not to be revealed. જે પ્રેમ ચોપડાએ જે માહિતી આપેલી છે તે તો છતી થઈ જ નહીં. They could not have been injurious to his own existence. તો અહીંયા એક શબ્દ આવે છે existence, જેનો અર્થ થાય છે અસ્તિત્વ. A threat to the Robert's life. માત્ર એક ધમકી એના માલિકે આપેલી હતી, તારે શાંતિ રાખવાની છે, માહિતી છતી કરવાની નથી, અને જેને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. If he prevailed them, જે માહિતી છે તે છતી થઈ જશે. He would disobey his master. તો એના માલિક છે એની આજ્ઞાનું એને ઉલ્લંઘન કર્યું થશે. If he did not, જો એ માહિતી છતી નહીં કરે, he would harm other. તો બીજા લોકોને છે એને નુકસાન પહોંચશે. This conflict brought Ramsingh's death. અને આ જ મૂંઝવણ હતી જેને કારણે રામસિંહનું મૃત્યુ થયું. He chose to break. અહીંયા એક શબ્દ આવે છે to break. To break નો અર્થ આપણે લેશું તોડી પાડવું, તોડી નાખવું. Apart rather than to tell a lie. ખોટું બોલવું એના કરતા બેટર છે એને પોતાની જાતને મૃત્યુને સોંપી દીધી. Hurting human beings or becoming unfaithful. માનવ જાતને નુકસાન કરવું, પોતાના માલિક પ્રત્યે unfaithful એટલે અવફાદાર, માલિક પ્રત્યે વફાદારી ન દાખવવી એના કરતા બેટર છે એને પોતાની જાતને મૃત્યુને સોંપી દીધી, એટલે એને પોતાની જાતનો જ નાશ કરી નાખ્યો. Trace of pain and depression mark on Counsel's face. તો ફરીથી એક શબ્દ આવે છે પેઇન. પેઇન નો અર્થ આપણે અહીંયા દુખાવો, પીડા એવું લેશું. ત્યારબાદ ડિપ્રેશન. ડિપ્રેશન નો અર્થ થાય છે નિરાશા, મૂંઝવણ. એને એટલી બધી મૂંઝવણ હતી, એટલી બધી નિરાશા હતી જે તેના ચહેરા ઉપર દેખાઈ આવતી હતી. The Counsel's face. એના ચહેરા ઉપર દેખાઈ આવતી હતી. કાઉન્સેલ જે ગોયલ જે વકીલ હતો એના ચહેરા ઉપર જોવા મળતી હતી. The judge pondered for a while and proclaimed. પછીનો શબ્દ છે pondered. Ponder નો અર્થ આપણે અહીંયા ગહનતાથી વિચારવું. જે જજ સાહેબ છે, જે ન્યાયાધીશ છે, એ ખૂબ જ ગહનતાપૂર્વક વિચાર કરે છે. For a while and proclaim. ફરીથી એક શબ્દ આવે છે proclaim. Proclaim નો અર્થ આપણે અહીંયા જાહેર કરવું. થોડી વાર ગહનતાપૂર્વક વિચાર કરે છે અને ત્યારબાદ જજ સાહેબ છે તે જાહેર કરે છે. શું જાહેર કરે છે? The court declares પ્રેમ ચોપડા guilty of theft. અહીંયા કોર્ટ છે એ ડિક્લેર કરે છે, જાહેર કરે છે પ્રેમ ચોપડાને ગિલ્ટી. ગિલ્ટી એટલે દોષિત, અને થેફ્ટ એટલે કે ચોરી કરવી. જે પણ ચોરીની ઘટના ઘટી છે તેના માટે અહીંયા પ્રેમ ચોપડાને દોષિત માનવામાં આવે છે. જજ એવો નિર્ણય સંભળાવે છે. હવે નિર્ણય સંભળાવી દીધો એટલે જે પ્રક્રિયા છે તે સંપૂર્ણ પૂરી થાય છે. પછીનું માત્ર એક દ્રશ્ય આપણી સામે મૂક્યું છે. The counsel picked up his file and with a bow left the court. કાઉન્સેલ ગોયલ છે તે પોતાની ફાઇલ લે છે. picked up એટલે ઉચકવું, લેવું. તેની ફાઇલ લે છે અને with a bow નમન સાથે, bow એટલે નમન કરવું. The courtroom નમન સાથે તે કોર્ટરૂમ છોડી દે છે. તો અહીંયા મિત્રો આપણે જે સમજવાનો જે ભાગ છે તે પૂર્ણ થઈ જાય છે. આપણે જોયું એક રોબોટ માત્ર ને માત્ર એના માલિકના વફાદાર રહેવા માટે
કઈ હદ સુધી જઈ શકે છે. પોતાની જાતનો કુરબાની આપી દે છે, પોતાની જાતને ડિફ્યુઝ કરી નાખે છે, પોતાની જાતનો નાશ કરી નાખે છે, માત્ર ને માત્ર એના જે નિયમ છે એને ફોલો કરવા માટે. લોકોને ઈજા નથી પહોંચાડવાની, નહીં કે એના માલિકને અવફાદાર રહેવાનું છે. માત્ર આ બે વસ્તુને ધ્યાનમાં રાખી અને તે ત્રીજા નિયમનો જે છે એનો ઉલ્લંઘન કરે છે. ત્રીજા નિયમ એમાં એવું હતું કે એને જાતને કોઈ દિવસ નુકસાન નહીં પહોંચાડે, પરંતુ ત્રીજા નિયમનું ઉલ્લંઘન કરીને પોતાની જાતને ડિફ્યુઝ કરી નાખે છે. હવે એના શબ્દ જોઈએ છે, જેમ કે એક્ઝિસ્ટન્સ એટલે કે અસ્તિત્વ, ત્યારબાદ ટુ બ્રેક એટલે તોડવું, અનફેithફુલ એટલે ગેરવફાદાર, પેઇન પેઇન એટલે પીડા, ડિપ્રેશન એટલે નિરાશા, પોન્ડર્ડ એટલે ગહનતાથી વિચારવું, ગિલ્ટી એટલે દોષિત, થેફ્ટ એટલે ચોરી કરવી, પિક્ડ અપ એટલે ઉચકવું, અને બહુ એટલે નમન કરવું. ત્યારબાદ મિત્રો આપણી સામે અત્યારે જેટલો ભાગ સમજ્યા છીએ તેના આધારે આપણે ક્વેશ્ચન આન્સર છે, આપણી પાસે 4 ક્વેશ્ચન આન્સર છે, જોઈએ. હાઉ ડીડ રામસિંહ ગેટ રેડી ટુ રિપ્લાય ટુ ધ જજ? અહીંયા ડીડ થી પ્રશ્ન પૂછેલો છે, તો જવાબ કંઈક આપણે આવી રીતે લખશું. રામસિંહ jerked his head left then right toward the judge to reply the judge. પેલા રામસિંહ છે તે પોતાની જે ગરદન છે તે ડાબી તરફ વાળે છે અને ત્યારબાદ જમણી તરફ એટલે કે જે જજ બેઠા હોય છે તે તરફ વાળે છે ને ત્યારબાદ તેનો જવાબ આપે છે. ટુ શો મીન્સ ટુ શો નો અર્થ તમને પેરેગ્રાફમાં આપેલો હશે, તેમાંથી આપણે લખવાનો છે. તેનો જવાબ આવશે ટુ ડિસ્પ્લે. ફરીથી બે પ્રશ્ન એવા છે જેનો તમને ડીડ થી પ્રશ્ન પૂછેલો છે. વોટ ડીડ રામસિંહ ડુ વિથ હિમસેલ્ફ એટ લાસ્ટ? અંતમાં એ શું કરે છે પોતાની જાત સાથે? તો આપણે જવાબ લખીએ એટ લાસ્ટ, પછી તમે અલ્પવિરામ કરજો. રામસિંહ ચૂઝ, અહીંયા ડીડ થી પ્રશ્ન પૂછેલો છે એટલે ભૂતકાળનું રૂપ લીધેલું છે, અને ત્યારબાદ જે પણ આપણે જવાબ લખવાનો હોય, ટુ બ્રેક અપાર્ટ રેધર ધેન ટુ ટેલ અ લાય, ખોટું બોલવું એના કરતા બેટર છે, તે પોતાની જાતનો નાશ કરે છે. અને લાસ્ટ ક્વેશ્ચન છે, હાઉ ડીડ કાઉન્સિલ ગો અવે ફ્રોમ ધી કોર્ટ રૂમ? કોર્ટ રૂમ માંથી કાઉન્સિલ ગોયલ કઈ રીતે નીકળે છે, બહાર કઈ રીતે નીકળે છે? તો કાઉન્સિલ ગોયલ થી શરૂ કરીએ, ડીડ થી પ્રશ્ન પૂછેલો છે એટલે ગો છે એનું આપણે ભૂતકાળ કરશું, તો જવાબ કઈક આવી રીતે આવશે. જે લાસ્ટ જે લાઈન છે એમાં આપણે થોડી વાર પહેલા જ સમજ્યા. ધી કાઉન્સિલ picked up his file and એન્ડ નો નિયમનો ઉપયોગ કર્યો છે, જે કાળ એન્ડ ની આગળ હોય એ જ કાળ એન્ડ ની પાછળ હોય. with a bow went away, ગો છે એનું વેન્ટ કરેલું છે, went away from the court room. તો આવી રીતે મિત્રો આપણે પ્રશ્નના જવાબ લખી શકીએ છીએ. તો મિત્રો આપણો અહીંયા જે યુનિટ છે તે આપણે અહીંયા પૂરું કરીએ છીએ. ઓકે, અહીંયા સુધી જ આપણે રાખીએ છીએ. ફરી વખત આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.